મિત્રો આજે આપણે બનાવશું તડકા છાયાનો છુંદો એટલે કે મુરબો। મુરબામાં આપણે 250 ગ્રામ રાજાપુરી કેરી લીધી છે, 300 ગ્રામ ખાંડ લીધી છે, હળદર પાવડર છે, ચટણી પાવડર છે, મીઠું છે। હવે આપણે કેરીને છાલ ઉતારી લેશું। મિત્રો આ મુરબો આમ તો 10 થી 15 દિવસ થાય છે તડકા છાયાના છુંદાને। આપણે સૂર્ય કુકરની અંદર માત્ર 3 કલાકમાં જ કરી શકશું। તો આ રીતે આપણે કેરીને છાલ ઉતારી લેવાની છે અને કટ કરી લેવાનું છે। આ રીતે કટ થઈ જાય એટલે હવે આપણે ફ્રૂટ પ્રોસેસરની મદદથી ખમણ કરી લેવાનું છે। ફ્રૂટ પ્રોસેસર ના હોય અને ખમણી હોય તો પણ ચાલે। મિત્રો આ મુરબો સરસ સૂર્ય કુકરની અંદર બની જાય છે। તો હવે આપણે જોઈ લઈએ ખમણને। મિત્રો આપણું ખમણ એકદમ તૈયાર થઈ ગયું છે પરફેક્ટ રીતે। આ રીતે આપણે ખમણ કરી લેવાનું છે અને એક બાઉલની અંદર મૂકી દઈશું અને હવે એની અંદર 2 ચમચી મોટી મીઠું એડ કરશું અને 2 ચમચી નાની હળદર પાવડર એડ કરશું અને હવે એને મિક્સ કરી લેશું અને હવે આને આપણે 5 થી 7 કલાક રહેવા દેશું તાકે આપણું ખાટું પાણી નીકળી જાય। 5 થી 7 કલાક બાદ આપણે ખમણને આ રીતે નીચવી લેશું, એમાંથી ખાટું પાણી જે થયું હોય એ કાઢી લેશું આ રીતે। અને હવે આપણે એને બાઉલની અંદર ફરીથી ખમણને પૂરું કરી દઈશું અને એમાં ખાંડ એડ કરી દઈશું અને હવે એની અંદર આપણે મિક્સ કરી દઈશું એને બરોબર રીતે। હવે આપણું આ મિક્સ થઈ જાય એટલે આપણે સૂર્ય કુકરની અંદર આપણે એને 3 કલાક માટે મૂકી દઈશું। તમે જોઈ શકો છો કે આપણે ખમણને તડકા છાયાના છુંદાને સૂર્ય કુકરની અંદર 3 કલાક માટે મૂકશું। હવે જોઈશું મિત્રો 3 કલાક બાદ ફરી એક ફેરી ચેક કરી લઈએ। આપણે તડકા છાયાનો છુંદો મૂક્યો હતો એટલે કે મુરબો એ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે। તમે જોઈ શકો છો કે ખાંડ પણ એકદમ ખાંડની ચાસણી પણ સરસ થઈ ગઈ અને મુરબો પણ સરસ થઈ ગયો। તો હવે આપણે એને સૂર્ય કુકરની અંદરથી કાઢી લેશું અને મિત્રો તમે જોઈ શકો છો કે આપણો મુરબો એકદમ પરફેક્ટ નીકળ્યો છે જેવો તડકા છાયાનો થાય છે એ જ રીતે। હવે એની અંદર આપણે 2 ચમચી ચટણી પાવડર એડ કરી દઈશું અને હવે એને મિક્સ કરી લેશું। તમે ચાહો તો આની અંદર એલચી પાવડર અને તજ પાવડર પણ એડ કરી શકો છો। તમે જોઈ શકો છો કે આપણો મુરબો એકદમ પરફેક્ટ રીતે બની ગયો છે અને સરસ થયો છે। તો મિત્રો તમે પણ આ રીતે મુરબો બનાવી શકો। હવે મળશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।